હેલો એવરીવન, ધોરણ 9 ચેપ્ટર નંબર 2 બહુપદીઓ એની અંદર બરોબર છે. આપણે આ 10મો પાઠ છે. 9મા પાઠની અંદર શેષ પ્રમેયના દાખલા કર્યા અને શેષ પ્રમેયની માહિતી મેળવી. બરોબર છે. હવે આગળ વધીએ. હવે આવે છે અવયવ પ્રમેય. પહેલા તો શેષ પ્રમેય રિવાઇઝ કરાવું. શેષ પ્રમેય શું કહેતો હતો કે કોઈ પણ બહુપદી p ઓફ x આપેલી હોય અને એને કોઈ સુરેખ બહુપદી x માઇનસ a વડે ભાગવામાં આવે તો મળતી શેષ છે ને, મળતી શેષ બરોબર છે, ઈ શું મળે મને? ઈ p ઓફ a જેટલી મળે. એટલે એનું બહુપદીનું એ પાસે જે મૂલ્ય હોય ને, આ એ એટલે આ બરોબર છે. આપણા ભાજકમાં x ને જે સૂત્રનો કરતા બનાવીને મેળવતા હતા ને, ઈ ન આવડતું હોય તો આગળનો પાઠ પેલા રિફર કરજો, પછી આ બરોબર છે અવયવ પ્રમેય જોશું. તો એમાંથી x ને સૂત્રનો કરતા બનાવીને જે એની કિંમત મળે એ બહુપદીમાં મૂકો ને તો એ શેષનું મૂલ્ય આપતું હતું. આવું શેષ પ્રમેય કહેતું હતું. બરોબર. અને પછી છેલ્લે એવા દાખલા ગણ્યા કે જો શેષનું મૂલ્ય 0 આવે તો હું કહેતો હતો બરોબર છે કે આપેલ જે ભાજક છે એ આપેલ બહુપદીનો અવયવ છે, અથવા આવું કહેતો હતો કે ભાઈ અવયવ છે એ આપેલ ભાજકનો બરોબર છે ગુણિત છે. આવી કંઈક વાતો કઈ રીતે? લેટ્સ સી ધેટ. હું તમને આવું કહેવા માંગુ છું કે જો 8 અને 2 નો ભાગાકાર કરું, 2 ચોક 8 થતું હોય, શેષ 0 મળતી હોય મને, તો આ 0 શેષ મળીને એનો મતલબ છે ને 2 ઈ 8 નો અવયવ છે. કેમ કે 8 ને 2 ચોક 8 આવી રીતે આમ લખું. જો આમ લખતો હોય તો 2 અને 4 બંને અવયવ થયા. કોના? 8 ના અવયવ થયા. કેમ કે એના ગુણાકારના સ્વરૂપે, અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકારના સ્વરૂપે લખી શકું. 2 ઈ 8 નો અવયવ થયો કે નહીં? બરોબર છે. તો ઈ અવયવ થયો એની ખાતરી શું? શેષ 0 મળે તો અવયવ થયો કહેવાય. બરોબર છે. અને શેષ તો હવે આપણે બહુપદી માટે શેના માટે કેવી રીતે મેળવીએ છીએ? હવે ભાગાકાર નથી કરતા, ભાગાકાર શીખી લીધો. બરોબર છે. એની ઉપરથી શેષ મળે, ઈ જ શેષ શેષ પ્રમેયથી મળે છે. બરોબર છે. એવું પણ મેં હમણાં ગયા લેક્ચરમાં કન્ફર્મ કર્યું. તો હવે શેષ પ્રમેયની મદદથી બરોબર છે, શેષ પ્રમેયમાં શેષનું મૂલ્ય કોણ આપે? તો કે p ઓફ a આપે. તો હવે અવયવ પ્રમેય ભણવાના છીએ. બરોબર છે. આ નોંધી લેજો કે જો શેષ 0 મળતી હોય બરોબર છે તો આ ભાજક છે એ કોનો અવયવ? બરોબર છે, 8 નો અવયવ હોય. તો આવી જાવ જોઈએ અવયવ પ્રમેય ઉપર કે જો બહુપદી p ઓફ x ની ઘાત 1 કે તેથી વધુ હોય અને એ કોઈ વાસ્તવિક સંખ્યા હોય તો જો p ઓફ a 0 થાય એટલે બહુપદીનું a પાસે મૂલ્ય 0 થાય ને તો x માઇનસ a એ p ઓફ x નો શું થયો કહેવાય? અવયવ છે. એમ એક અવયવ જ છે એમ કહી શકાય. બરોબર છે. જે આગળના દાખલામાં ભણી હતી કે આ p ઓફ a શું આપે મને? શેષનું મૂલ્ય આપે. તમને ખબર છે કે જો શેષ 0 હોય તો x માઇનસ a આનો અવયવ હોય. દાખલાઓમાં પણ જોયું. અને એની ઊંધી બરોબર છે વાત, એની ઊંધી વાત એટલે એનું ઊંધું સ્ટેટમેન્ટ બરોબર છે કે જો x માઇનસ a એ p ઓફ x નો અવયવ હોય તો એ p ઓફ a બરાબર 0 થાય. આનો અવયવ હોય બરોબર છે તો આનું મૂલ્ય, પેલા મેં એમ કીધું કે જો p ઓફ a 0 થાય તો x માઇનસ a p ઓફ x નો અવયવ થયો, અને p ઓફ x માઇનસ a p ઓફ x નો અવયવ હોય બરોબર છે તો p ઓફ a 0 થાય. આ બે બરોબર છે પરસ્પર ઓલા વિરોધાભાસ દર્શાવતા. બરોબર છે. આમાં જે એનું પક્ષ છે એનું સાધ્ય બની ગયું, આમાં સાધ્ય છે એનું પક્ષ બની ગયું. બરોબર છે. આ હાઈ ક્લાસના પ્રમેય ને પ્રતિપ્રમેય એવા નામ આપી શકો એને. ઠીક છે. તો આ બરોબર છે, નોટ ડાઉન કરી લેજો. બરોબર છે. અને આની ઉપરથી હવે દાખલા ગણવાના છે આપણે. ઠીક છે. ઓકે. ચાલો, શેષ પ્રમેય નોટ ડાઉન કરી લીધા બાદ બરોબર, શેષ પ્રમેયને લગતા દાખલા. શેષ પ્રમેય હજી મેં ભૂસ્યો નથી. દાખલો સમજાવતો પાછો શેષ પ્રમેય રિવાઇઝ કરાવવું, મજા આવે. આન્સર અહીંયાથી ચાલુ થશે. આવું કંઈક ઉદાહરણ આપ્યું છે. ઉદાહરણ નંબર 11 છે કે જો x પ્લસ 2 એ x ઘન વત્તા 3x સ્ક્વેર વત્તા 5x વત્તા 6 અને 2x પ્લસ 4 નો અવયવ છે કે નહીં તે ચકાસો. બરોબર છે. આ જો નહીં, x પ્લસ 2 એ એક મને બરોબર છે x પ્લસ 2 એવી એક સુરેખ બહુપદી આપી. જો જી આની ઘાત કેટલી છે? 1 છે. આ છે ઈ આનો અને ઓલાનો. એક રકમમાં 2 દાખલા આપ્યા તો આપણે બે માટે ગણશી. આ છે ઈ આનો અને આ છે ઓનો અવયવ છે કે નહીં મારે ચેક કરીને દેવાનું છે. તો ભાઈ કોઈ પણ બરોબર છે આનું પેલા તો શૂન્ય મેળવવું કે x પ્લસ 2 બરાબર 0 મૂકું તો x બરાબર આ પ્લસ 2 ઓલી બાજુ જાય તો -2, x બરાબર -2 x પ્લસ 2 નું શૂન્ય છે. બરોબર છે. x બરાબર -2 આમાં મૂકું, જો જવાબ 0 મળે x ની બહુપદીની, આને છે ને આને
પી ઓફ એક્સ કહી દઉં ને ઓલાને છે ને આને ક્યુ ઓફ એક્સ કહી દઉં, બરોબર છે. તો પી ઓફ એક્સ માં કિંમત મૂકું, એક્સ બરાબર કેટલા મૂકું 2 પાસે, જવાબ 0 મળે તો હું શું કહીશ, એક્સ માઇનસ એ પી ઓફ એક્સ નો અવયવ છે. અને જવાબ 0 નહીં મળે તો ના પાડી દઈશ. તો ચાલુ કરું છું દાખલો. અહીં પી ઓફ એક્સ બરાબર શું આપેલું છે, એક્સ ની 3 ઘાત વત્તા 3x ની 2 ઘાત વત્તા 5x વત્તા 6. અને એની અંદર x નું મૂલ્ય કેટલું, -2 હું મૂકું તો x ની બદલે -2 નો ઘન વત્તા 3 -2 નો સ્ક્વેર. આ તો બહુપદીના મૂલ્ય મેળવવાના દાખલા. -2 + 6. ચાલો જઈએ, -2 નો ઘન -8 થાય, માઇનસ ની એકી ઘાત -2 નો ઘન 8 પ્લસ આ 3 એમના એમને -2 નો સ્ક્વેર 4 થઈ જાય. પેલા ઘાતની વાતું કરી લે, બરોબર છે. પ્લસ 5 -2 એમને રાખું છું પ્લસ 6. હવે હિસાબ કિતાબ કરીશ. આ -8 એમના એમને 3 ચોકને કેટલા થાય 12 પ્લસ માઇનસ માઇનસ 5 દુ કેટલા થાય 10 પ્લસ 6. હવે હિસાબ કિતાબ કરવો, પ્લસ વાળા પેલા લઈ લઉં, 12 ને 6 કેટલા થાય 18, -8 -10 કેટલા થયા -18. 18 માંથી 18 મળ્યા, 18 જાય તો શું મળ્યું મને, 0 મળ્યા. શેના બરાબર, પી ઓફ -2 બરાબર 0. ભાઈ જવાબ 0 આવ્યો, શેષ નો જવાબ. આ પી ઓફ -2 નું મૂલ્ય મને શું આપે, શેષ. શેષ 0 મળે તો અવયવ પ્રમેય અવયવ પ્રમેય શું કહે છે કે ભાઈ x માઇનસ a એટલે કે x પ્લસ 2a. આમ બરોબર છે, x પ્લસ 2 એ પી ઓફ x નો અવયવ છે. અવયવ છે, ઠીક છે. આવી નવી ગણતરી બીજા માટે કરું. લેટ્સ સી ધેટ. q ઓફ x સ્ટાર કરીને આપું છું, લખું છું q ઓફ x શું આપ્યું છે 2x + 4, બરોબર છે. આ છે x + 2 એ 2x + 4 નો અવયવ છે કે નહીં, તો આમાંથી x ને સૂત્રનો કરતા બનાવ્યો તો મને શું મળ્યું -2. એ -2 અહીંયા x ની બદલે મૂકું, 2 ગુણ્યા x ની બદલે -2 પ્લસ 4, 2 ગુણ્યા 2 એટલે 4 પણ પ્લસ માઇનસ માઇનસ પ્લસ 4, -4 પ્લસ 4 ગયા શું વધ્યું 0. q ઓફ -2 નું મૂલ્ય મને 0 મળ્યું, બરોબર છે. મૂલ્ય 0 મળ્યું, પાછી શેષ 0. તો શું કહી શકાય, આમ. કેમ, આમ x + 2a કોનો અવયવ, q ઓફ x નો અવયવ છે. જવાબ 0 મળે તો અવયવ છે, નકર અવયવ નથી. ઠીક છે. તો ચાલો આ નોટ ડાઉન કરી લેજો. તો ચાલો આપણે બરોબર છે સ્વાધ્યાય 2.4 ના દાખલા શરૂ કરીએ. 2.4 નો પ્રશ્ન નંબર 1 આવું કહે છે કે નીચે આપેલ બહુપદીઓનો અવયવ x + 1 છે કે નહીં તે નક્કી કરો. એટલે x + 1 માટે x + 1 આપેલ બહુપદીનો અવયવ છે કે નહીં. બહુપદી આપી જ મને 4, ચારેય માટે થઈને ગણવાનું છે. એમાં જોવો જોઈએ પેલા 3 માં મેં લખેલું છે HW મીન્સ કે હોમવર્ક. આ પેલા 3 માટે બરોબર જેવો મેં આગળનું ઉદાહરણ કર્યું ને સેમ ટુ સેમ ગણતરી, બરોબર છે. પેલા 3 ની તમારે કરવાની છે, આમ તો 4 ની તમારે કરવાની હતી, પણ છતાંય ચોથો મને એવું લાગ્યું હાઈ ક્લાસનો દાખલો છે એટલે હું ગણાવું. જોવો જોઈએ, ચાલો દાખલો ચાલુ કરીશ. અહીંયા ચોથો 1 હું ગણ દઈશ, બાકીના 3 તમારે કરવાના છે. આન્સર નંબર 4 ચાલુ થશે. આ બહુપદી આપી છે એને પેલા તો હું p ઓફ x કહી દઉં. જે આપી છે બહુપદી કેટલી આપી છે, x³ - x², -2 + √2 x, બરોબર છે, અને પ્લસ છેલ્લે √2. રેડી. હવે શરૂ કરું છું, બરોબર છે દાખલો. શેના માટે, કયો, કેની વાત કરીએ, કોની વાત કરીએ છીએ, આની. આની એટલે કોની, તો કે x + 1 ઈ અવયવ છે કે નહીં. તો આનું શૂન્ય ગોતવાનું પેલા. x + 1 બરાબર ની ઓલી સાઈડ જાય તો -1. જો x બરાબર +1 મૂકીને નો આલી નીકળતા, ઈ નથી મૂકવાનું. ઈ તો આનું શૂન્ય એટલે આ x ની બદલે શું મૂકવું એટલે જવાબ 0 આવે. તો કે -1 મૂકવું એટલે -1 + 1 0 આવે ને. તો x ની જે કિંમત -1 મૂકીને ઈ માર લેવાની ગણતરીમાં. તો x બરાબર -1 હું લઈ લઉં છું. ચાલો જી, આમાં -1 મૂકું, -1 મૂકું છું. -1 ની કેટલી ઘાત 3 ઘાત, માઇનસ x ની બદલે -1 ની 2 ઘાત, માઇનસ આ 2 વત્તા વર્ગમૂળમાં 2, x ની બદલે કેટલા -1 અને પ્લસ √2 ના √2 એમના એમને. ચાલો હિસાબ કિતાબ કરું છું. -1 ની 3 ઘાત એટલે -1, માઇનસ ના માઇનસ એમના એમને, -1 નો સ્ક્વેર, -1 નો સ્ક્વેર કેટલો થઈ જાય, +1 થઈ જાય. આ છે ને અહીંયા માઇનસ માઇનસ કેટલા થઈ જશે, પ્લસ, માઇનસ પ્લસ 2 વત્તા વર્ગમૂળમાં 2 એકા, 2 વત્તા વર્ગમૂળમાં 2 અને છેલ્લે પ્લસ √2 એમના
એમને એમ. હવે હિસાબ કિતાબ કરું, જોવો જઈએ આ +2 અને આનો હિસાબ કરું તો જો તો 2 માંથી 1 જાય તો કે 1. જો પેલા આનો હિસાબ કરી લઉં, 2 માંથી 1 જાય તો 1, 1 માંથી 1 જાય તો 0. અથવા ન સમજે તો આવું કરજો, -1 -1 -2 +2 અને √2 એટલે 2 વખત √2 આવ્યા. √2 એક વાર, √2 બે વાર એટલે 2 √2 બે વખત √2 +2 -2 ગયા, શું વધ્યું 2 √2 એ 0 કહેવાય? ન કહેવાય. તો ઇટ ઇઝ નોટ ઇક્વલ ટુ 0. બહુપદીનો જવાબ, બહુપદીનું મૂલ્ય 0 ન મળ્યું. 0 ન મળ્યું તમે શું કહી શકો? આમ. કેમ? આમ x + 1a આપેલ બહુપદી કઈ બહુપદી હતી? p of x નું શૂન્ય, સોરી, p of x નો અવયવ નથી. ઠીક છે? તો આ નોટ ડાઉન કરી લેજો, આન્સર નંબર 4. અને બાકીના 3 દાખલા તમારે તમારી રીતે હોમવર્કમાં કરવાના છેલ્લા છે, થઈ જશે. ઠીક છે? નોટ ડાઉન કરી લેજો. ચાલો, એના પછીનો સ્વાધ્યાય 2.4 નો પ્રશ્ન નંબર 2. g of x એ બહુપદી p of x નો અવયવ છે કે નહીં તે ચકાસો. તો જોવો જોઈએ, g of x મને હવે આ વખતે છે ને 3 પ્રશ્નો આપ્યા, 3 બહુપદી આપી. p of x મને આપી છે ત્રણેય માટે અલગ અલગ, અને એના અવયવોની વાતો પણ અલગ અલગ કરી. ઓમાં શું છે, કોમન થઈ જતું હતું આગળના દાખલામાં, અને આમાં અલગ અલગ અવયવ આવ્યો છે. તો આના માટે આ અવયવ છે આનો, એ ચેક કરવાનું છે. આના માટે, બીજા માટે આ g of x x + 2 માટે ચેક કરવાનું, ત્રીજા માટે x - 3 માટે ચેક કરવાનું. તો આ 3 માંથી બરોબર છે, પહેલો હું ગણ દઉં છું, બાકીના 2 તમારે તમારી રીતે ગણવાના છે. સ્ટાર્ટઅપ કરું છું. આન્સર નંબર 1 અહીંયાથી ચાલુ થશે. આન્સર નંબર 1 અહીંયાથી ચાલુ થશે કે p of x બરાબર જે મને મળે છે શું? તો કે 2x ની 3 ઘાત બરોબર છે, પ્લસ x² - 2x - 1. અને g of x શું આપ્યું છે મને? x + 1. એના બરાબર 0 લઈ લઉં, એનું શૂન્ય લઈ લઉં, તો x બરાબર આ +1 બરાબરની ઓલી સાઈડ જાય તો શું વધે? -1. તો x બરાબર કેટલા મૂકવાના છે? મારે -1 મૂકવાનું છે. તો x ની બદલે -1 મૂકું, 2, x ની બદલે -1 ની 3 ઘાત, પ્લસ x ની બદલે -1 ની 2 ઘાત, -2, x ની બદલે -1. ચાલો જીએ, 2 ના 2 એમના એમ ને, -1 ની 3 ઘાત એટલે -1 થાય, માઇનસ ની 1 ઘાત એટલે -1 ની 3 ઘાત એટલે 1, પ્લસ -1 નો સ્ક્વેર એટલે +1 થઈ જાય. માઇનસ માઇનસ પ્લસ, 2 એકા 2 -1. ચાલો હિસાબ કરું, આ પ્લસ માઇનસ માઇનસ, 2 એકા 2 થશે, -2 પ્લસ 1 પ્લસ 2 -1, -2 પ્લસ 2 ગયા, 1 માંથી 1 જાય તો 0. 0 મળ્યું ભાઈ, p of -1 0 મળ્યું. તો શું કહી શકો? શું કહી શકો? આમ કહી શકો. આમ x + 1a કઈ બહુપદી? તો કે ભાઈ 2x ની 3 ઘાત વત્તા x² - 2x - 1 નો અવયવ છે. 0 મળે તો અવયવ છે, નકર નથી. ઠીક છે? તો બાકીના બીજો ને ત્રીજો તમારે તમારી રીતે ચકાસવાનું છે. આમાં x બરાબર શું મૂકવાનું થશે? -2 મૂકવાનું થશે. અને અહીંયા x - 3 બરાબર 0 લેશો ને, બરાબરની ઓલી સાઈડ જાય તો x બરાબર +3 મૂકવાનું થશે. અને ચેક કરવાનું છે તમારે તમારી રીતે કે અવયવ છે કે નહીં. 0 આવે તો અવયવ છે, નકર નથી. ઠીક છે? ચાલો કમ્પ્લીટ કરી લેજો અને આ નોટ ડાઉન કરી લેજો. ઠીક છે? તો આજ માટે આટલું રાખીએ. આજની મારી ફેક્ટ છે. આજની ફેક્ટ એવી છે કે તમે આપણી જે નવું ચલણ આવ્યું 2000 રૂપિયાની નોટનું, બરોબર છે, એ નોટ તમે કદાચ જો વ્યવસ્થિત નિરખીને જોઈ હોય ને, મેં નોટિસ કર્યું છે આવું કે એમને આગળની બાજુ એટલે જે સાઈડ ગાંધી બાપુનો ફોટો છે ને એમાં 2000 લખ્યું છે ને, આમાં આડું 2000 લખ્યું હશે, તમારી સ્ક્રીન ઉપર પણ તમને દેખાય છે, બરોબર છે. તો ઈ 2000 લખ્યું છે ને, ત્યાં જોવો જોઈએ, ત્યાં બબલ્સ છે, 9 જેટલા બબલ્સ હશે, તમે ગણી પણ શકો છો. પછી ફોટાની ઉપર છે ને વ્હાઈટ કલરના, બરોબર છે, 11 જેટલા બબલ્સ હશે. અને નોટ ફેરવી નાખો ને તો પાછળની સાઈડ, બરોબર છે, આ બાજુએ એવા ને એવા તમને બરોબર 16 બબલ્સ જોવા મળશે. તો એ 9 બબલ્સ, 11 બબલ્સ અને 16 બબલ્સ, એ બબલ્સ ફૂલડા જેવી, બરોબર છે, એવી આકૃતિ તમને જે જોવા મળે છે, એ શું દર્શાવે છે? તો એ એવું દર્શાવે છે કે એ નોટ જે જ્યારે પણ ચલણમાં માર્કેટમાં આવી ને, એની તારીખ હતી 9/11/2016. ઠીક છે? કોઈ દી નોટિસ કોઈએ નહીં કર્યું હોય. આજ માટે આટલું રાખીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ધેટ્સ ઇટ. થેન્ક યુ.